श्रीमते जय पताका स्वामिने इति नामिने नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम धारिणे His Holiness जय पताका स्वामी गुरु महाराज की जय। ગઈકાલના બ્રેક બદલ હું આપ સર્વની ક્ષમા ચાહું છું અને આશા રાખું છું કે શ્રી શ્રી ગૌર નિતાયની કૃપાથી આપણું જે આ અધ્યયન છે એ કન્ટિન્યુઅસ ચાલશે અને આપણે નિર્વિઘ્ને એનો પારાયણ કરશું અને લાભ ઉઠાવી શકશું. સો જો મંગલાચરણ વખતે પ્રાર્થના હૃદયપૂર્વક કરવાથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જે આ જ્ઞાનનું સત્ર છે એ જ્ઞાનના સત્રમાં આપણને પૂરેપૂરો લાભ પ્રાપ્ત થાય છે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો આપ સર્વનું સ્વાગત છે, ખાસ કરીને જેમના વિડીયો ઓન છે એટેન્ટિવલી હિયરિંગ કરવા માટે જે જોડાયા છે તેમનું ખાસ સ્વાગત છે. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. પ્રણામ. ભાવના માતાજી, પરેશ શાહ પ્રભુ, વિનીતા પટેલ માતાજી, હર્ષા ઠક્કરજી, ઈલા સોની માતાજી, ભરત કૃષ્ણ પ્રભુજી. હરે વેલકમ. પટેલ પ્રભુ કુવેત થી, બાપુશ્રી અમરસિંહજી, સુધા કાંતાજી, કિરણદાસ પ્રભુ, જલ્પા પરમાર માતાજી, હેમાક્ષી ચાખરિયાજી અને બાકી બધા જેમના વિડીયો ઓફ છે તેમનો પણ ખૂબ ખૂબ વેલકમ છે, ખૂબ ખૂબ સ્વાગત છે. સો આજે ઘણા બધા લોકોએ ભોગ ધરાવેલું છે તો એની ક્વિક અપડેટ લઈ લઈએ આપણે, બીકોઝ એ સૌથી જરૂરી છે. બ્રેક ના પડવો જોઈએ આપણી સેવામાં. એવી આપણી પ્રયત્ન હોવો જોઈએ કે મારી સેવા જે છે ભગવાનને રોજ પ્રાર્થના કરવાની કે ભગવાન મારી સેવા જે છે તમે કન્ટિન્યુઅસ રાખજો. સો સૌથી પહેલું છે આઈ થિંક જલ્પા પરમાર માતાજીનું મને દેખાય છે, મે બી એમની પહેલા ઠાકરજી છે અને પછી ઠાકરજી હરે કૃષ્ણ લખે છે. જલ્પા પરમારજી આજે ભોગમાં સવારે મિલ્ક, અત્યારે પાણી, મિશ્રી, અત્યારે દાળ ભાત શાક રોટી તુલસી દળ સાથે ધરાવ્યું. હરી બોલ. વિનીતા પટેલજી હરે કૃષ્ણ, આજે મેં જલ વિથ તુલસી દળ ધરાવ્યું છે. હરી બોલ. સંજય માંગરોલિયાજી, સંજયભાઈ સુરત, ભોગમાં રોટી દૂધ તુલસી પત્ર મધ, સાંજે સેતુ. હરે કૃષ્ણ. હર્ષા ઠક્કરજી આજનો મુલુંડ, આજનો ભોગ દૂધ ડ્રાયફ્રૂટ ગ્રેપ્સ જલ. પ્લીઝ કમ્પ્લીટેડ ટીલ 11 અત્યારે. હરી બોલ. રવિ દોશીજી આજે દાલ રાઈસ ને જલ. હરી બોલ. રવિ દોશીજી તમે ક્યાંથી રિયાદમાં દાલ ને રાઈસ ધરાવી દીધા? હરી બોલ. જાતે બનાવ્યા હતા. હરી બોલ.
Krishnaji must be very happy today, huh, પ્રભુ? So તમે સેલ્ફ કુકિંગ પણ કરો છો? આજે રજા હતી? આજે ઓફ હતો. સેટરડે વર્ક ફ્રોમ હોમ હોય છે, ફ્રાઈડે ફૂલ ઓફ હોય છે. Wow. સન્ડે ઇઝ ધ ફર્સ્ટ ડે ઓફ વીક. This is the most beneficial thing you can do on holiday, to cook for Krishna. Wow, very nice. You have cooker and everything there? Yes, we have 15 people here. Oh, So વાહ ભાઈ વાહ, બહુ સરસ, ખૂબ આનંદ થયો. થેન્ક યુ ફોર. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમારા માર્ગદર્શનથી આ રસ્તે આવે. ઓલ ગ્લોરીઝ ટુ શ્રીલા પ્રભુપાદ. જય શ્રીલા પ્રભુપાદ. સરસ. કિરણદાસ પ્રભુ, કેરીનો રસ, ટામેટાનું શાક, રોટલી, છાશ, ઢોકળા, ઓલ વિથ તુલસી દલ. હરી બોલ. વિજયા ઝાલાજી, કોકોનટ વોટર વિથ તુલસી પત્ર અને નાગરવેલનું પાન. હરી બોલ. બાપુશ્રી અમરસિંહજી, તુલસી પત્ર સાથે દાળ, ભાત, ભીંડી, રોટી, છાશ, જલ. હરી બોલ. હીર પટેલજી, આજે અમે ભગવાનને મિલ્ક, માખણ અને મિશ્રી, ડ્રાયફ્રૂટ, દાળ, ભાત, રોટી, શાક, મેંગો જ્યુસ, કોકોનટ વોટર, અત્યારે ખીચડી, ભાખરી, મિલ્ક, ઓલ વિથ તુલસીદલ. હરી બોલ. We can imagine કે how much Prabhupada would be happy by hearing all these things, right? He is there. એમને કીધું હતું કે I will be there in my words, in my books. અને આપણે એમની બુક્સનું અધ્યયન કરી રહ્યા છીએ. So he must be hearing this and he must be very happy. So I am thankful to all of you who has shared. કે તમે જે કંઈ પણ ધરાવ્યું હોય શેર કરવા માટે ખૂબ તમારો બધાનો આભાર છે. ઓકે, few more participants are writing. જિગ્નેશ દરબાર પ્રભુ સુરતથી, કેરીનો રસ, બટાટાની સૂકી ભાજી અને પૂરી. હરી બોલ. આદિત્યજી કોટાથી, મીઠા ભાત, પાણી અને તુલસીદલ. વેરી નાઇસ, સો મચ. ભગવદ્ ગીતાનું ડાયરેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન છે, જબરજસ્ત ઇફેક્ટિવ છે, જબરજસ્ત. કોઈ કે મારાથી તપ નથી થતું ને, યજ્ઞ નથી થતું ને, દાન નથી થતું ને, જપ નથી થતા ને, મારાથી આમ ના થાય તેમ ના થાય. અરે ભાઈ, કાંઈ ના થાય, ચલો, કશું ના થાય. ભગવાનને ભોગ લગાવીને એમનો પ્રસાદ ગ્રહણ થાય. અને ભોગ એક જ જણા ઘરમાં લગાવવાનો હોય. દાખલા તરીકે રવિ દોશી પ્રભુ 15 જણા સાથે રહે છે, એક જણાએ ભોગ લગાવ્યો હશે, પણ બાકી 15 ને એનો લાભ મળે. એમની સુકૃતિ વધતી જાય. એક બહુ સરસ શ્લોક છે. આપણે જપ યજ્ઞ જયારે કરાવીએ ને, ગ્રહણ વખતે કે વખતે જપ યજ્ઞ આપણે 2 કલાક 3 કલાકના જપ યજ્ઞ રાખીએ છીએ. તો એમાં એ શ્લોક આવ્યો હતો કે જે કોઈ વ્યક્તિ એવું કે કૃષ્ણ પ્રસાદ અથવા કૃષ્ણનું નામ જે છે એ 1 કોટી, કોટી એટલે કેટલા? કોટી એટલે કેટલા? કરોડ. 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 1 કરોડ. 1 કરોડ અશ્વમેઘ યજ્ઞ બરાબર છે એવું જે કોઈ પણ કહે ને, એને યમરાજ જે છે એ ભયંકર દંડ આપે છે. અરે 1 કોટી યજ્ઞના બરાબર ના, એ છે જ નહીં. 1 કોટી યજ્ઞ એના બરાબર કાંઈ જ નથી. 1 કોટી અશ્વમેઘ યજ્ઞ ભગવાનના પ્રસાદના બરાબર કાંઈ નથી. એટલે આપણે સમજી શકીએ છીએ કે કોળીએ આપણે કેટલું, જેને કહેવાય કે સુકૃતિ, પુણ્ય, આશીર્વાદ ગ્રહણ કરી રહ્યા છે અને બીજાને કરાવી રહ્યા છીએ. ખાવા વાળો ખાલી એપ્રિશિએટ કરે ને, દાખલા તરીકે રવિ દોશી પ્રભુએ દાળ ભાત બનાવ્યા અને જે બાકી જે 14 જણા છે ખાતા ખાતા, બહુ સુપર બન્યા છે દાળ ભાત, બસ એમના તો સ્પિરિચ્યુઅલ એકાઉન્ટમાં પ્લસ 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 થઈ જાય. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે બીજાને પણ પ્રસાદ બનાવીને આપણે ખવડાવવો જોઈએ. ધીસ ઇઝ સો મચ ઇમ્પોર્ટન્ટ. સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ ધીરે ધીરે, જેને કોઈ ઇન્ટરેસ્ટ ના હોય ને એવા લોકો જસ્ટ બાય ટેકિંગ પ્રસાદમ એમની સુકૃતિ એટલી વધી જાય. પેલું કે ને કે જે લોકો સેલ્સમાં હોય એમને ખ્યાલ હોય બ્રેક ઇવન પોઈન્ટ. દાખલા તરીકે કોઈ નવો મોબાઈલ બહાર પાડે તો કે 5000 યુનિટ વેચાય ને ત્યાં સુધી એમનો બ્રેક ઇવન પોઈન્ટ છે, પછી બધો પ્રોફિટ છે, કારણ કે ફિક્સ કોસ્ટ બધી નીકળી જાય. હવે બ્રેક ઇવન પોઈન્ટ ને ફિક્સ કોસ્ટ ને બધું જેને અમુક લોકોને ખબર પડતી હશે તો એમને ખ્યાલ હશે કે ત્યાં સુધી કોઈ પ્રોફિટ નથી, બરાબર. તો એવી રીતે આપણું સુકૃતિ વધતી જાય, બ્રેક ઇવન પોઈન્ટ થાય પછી તુરંત ઈચ્છા થાય, લાવને હરે કૃષ્ણનો જપ કરું, લાવને આ ભગવદ્ ગીતા શું છે સમજવા દે, લાવને ભાગવતમ સાંભળું, રાઈટ, લાવને ભક્તોની જોડે સંકળાવું, લાવને ભગવાનને ભોગ ધરાવું. લાવો ભગવાન માટે આજે રજા છે, નહીં તો રજા હોય તો એમ ના થાય કે ચાલો નેટફ્લિક્સ પર મૂવી જોઈએ. ના, આજે તો દાળ ભાત બનાવીને ભગવાનને તે મળવા છે, રાઈટ. ધેટ્સ વોટ કૃષ્ણ પુટ્સ. એ થોડા ટાઈમ તમે જે કંઈ પણ પાણીને ધરાવ્યું હોય ફ્રૂટ, કૃષ્ણ ધેન ઇન્ક્રીઝિસ ધ લેવલ, કે વધારે સેવા આપે. એકચ્યુઅલી હરે કૃષ્ણ મહામંત્ર શું છે? આપણે એવી પ્રાર્થના કરીએ છીએ કે હે કૃષ્ણજી, હે રાધારાણી,
મને તમારી સેવામાં જોતરો, એનો એ મિનિંગ એ છે, પ્રભુપાદ એવું કહે છે, મને તમારી સેવામાં. સો બાય ડુઈંગ ધેટ વી ગેટ ધ સર્વિસ. ઓકે, ઈલા સોનીજી પણ લખે છે અમદાવાદથી, આજે સવારે મેં મિલ્ક, દાડમ, બપોરે દાળ, ભાત, શાક, રોટી સાથે ફ્રૂટ સલાડ, સાથે પરવળનું શાક, બુંદી, ટામેટાનું સલાડ, સાથે તુલસી દળ પણ ધરાવ્યા હતા. હરિ બોલ. વેલુભા વાઘેલા, આજે અમે ભગવાનને તુલસી પત્ર, મિલ્ક, મિશ્રીનો ભોગ ધરાવેલ છે. વેરી નાઇસ પ્રભુ, થેન્ક યુ ફોર શેરિંગ. સો લેટ અસ સ્ટાર્ટ. આપણે બેકલોગમાં સાથે છીએ અને ગઈકાલનો તો બ્રેક પણ પડી ગયો, સો બેકલોગ ઇઝ ઇન્ક્રીઝડ. સો લેટ અસ સી. આઈ એમ પ્રેઇંગ ટુ કૃષ્ણ કે આપણો બેકલોગ બધો પૂરો કરી આપે જલ્દી. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ કહેતા હતા કે આપણને લાગે આપણે આપણી શક્તિથી કરી રહ્યા છીએ, આપણે પ્રીચિંગ કરીએ કે આપણે શ્રવણમ કરીએ, આપણને લાગે હું કરું છું. ના, એ કૃષ્ણ કરાવે તો જ થાય. સો વી હેવ ટુ પ્રે ટુ હિમ. ચાલો લેટ અસ સ્ટાર્ટ. 11.1 રાઈટ. મારી સ્ક્રીન દેખાય છે? એડમિન્સ, આજે ઘણા બધા એડમિન્સ છે. હા, દેખાય છે. દેખાય છે. થેન્ક યુ જિગ્નેશ પ્રભુ. અર્જુન ઉવાચ મદ અનુગ્રહાય પરમં ગુહ્યમ અધ્યાત્મ સંનિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. તો આપણે વાત થઈ હતી આ શ્લોકમાંથી આપણે શું શીખવાનું છે અર્જુનજી પાસે. કોણ કહેશે? હેન્ડ રેઝ કરજો, બોલી ના જતા. જસ્ટ રેઝ યોર હેન્ડ. આપણે જે ચર્ચા થઈ હતી પરમ દિવસે, આ શ્લોક જે છે એમાંથી આપણે શું શીખવાનું છે? ઓકે, ક્લુ આપું. હા, હર્ષા ઠક્કરજી અને કિરણ દાસ પ્રભુ બંનેનો હેન્ડ રેઝ છે. બોલો હર્ષાજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. આમાં છે એકચ્યુઅલી અર્જુનજી કહે છે કે એમનું કન્ફ્યુઝન દૂર થઈ ગયું છે. એન્ડ હજી એક હતું, બટ આઈ એમ નોટ એબલ ટુ રિકલેક્ટ. ફાઇન, થેન્ક યુ. હરે કિરણદાસ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો કિરણદાસ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આમાં પાછો શ્રવણમનો મહિમા દર્શાવવામાં આવ્યો છે કે શ્રવણ કરીને મારો મોહ દૂર થઈ ગયો. વેરી ગુડ. ઓકે, થેન્ક યુ. પરેશ શાહ પ્રભુ, બોલો. હા પ્રભુજી, મારું પણ એ જ છે. શ્રવણમ. ઓકે, સરસ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ. વિષ્ણુ, યસ. આપણે એક બીજી વાત થઈ હતી, જો તમે બધાએ થોડું ઘણું યાદ હોય તો, ટપાલ ખાતું છે. ટપાલ ખાતામાં 2 અલગ અલગ પ્રકારના ગ્રુપ છે. યાદ આવ્યું કઈ? એક બાજુમાં એક પ્રકારના મેસેજ આવે છે, બીજી બાજુમાં બીજી પ્રકારના મેસેજ આવે છે. હા, ગેસ કરો. ચલો જલ્દી. તો કયો મેસેજ હતો એમાં? હા, બોલો એમાંથી. એટલે ભગવાનને આભાર માનવાનું એક ગ્રુપ છે, ત્યાં કોઈના મેસેજીસ જલ્દી જતા નથી. પ્રોબ્લેમ ત્યાં આગળ છે. કામ બધાના થાય છે, પણ થેન્ક યુ નથી જાતું. સો અર્જુનજી પાસેથી આ શીખવાનું છે. જો મોહ હતો એ કઈ તમને ફિઝિકલી દેખાય નહીં, મોહ જતો રહ્યો એ પણ ફિઝિકલી કઈ દેખાય નહીં, પણ છતાંય ભગવાનને કીધું છે કે તમે જે ઉપદેશ આપ્યો ને એટલે મારો મોહ દૂર થયો. કેટલું સરસ છે. એમનું લેવલ એક તો બહુ હાઈ છે, એ સમજી શકે છે, રાઈટ? એ લેવલ પર છે એ. ઘણા બધા ભક્તોના જીવનમાં આવું બનતું હોય છે, રાઈટ? ક્યારેય ભક્તોને નીચા ના સમજવા જોઈએ. ઘણા બધા લોકો એવું સમજે અર્જુન તો આવો ને અર્જુન તેવો ને, તો ડરી ગયો હતો. નહીં, ભગવાન એમને સ્પેશિયલ મહામાયામાં નાખે છે. જેવી રીતે ભગીરથને સાધન બનાવીને એમને માં ગંગાને જમીન પર ઉતાર્યા, એવી જ રીતે એ અહીંયા આગળ અર્જુનજીને, જેને કહેવાય માધ્યમ બનાવીને, ભગવદ ગીતા રૂપી ગંગાને આ ધરાતલ પર ઉતારી એમને. પરીક્ષિત મહારાજને સાધન બનાવીને શું ઉતાર્યું આ જમીન ઉપર? ભાગવતમ. રાઈટ, બહુ સરસ. સો લાઈક ધેટ કૃષ્ણ મેક્સ હિઝ ડિવોટી શું બનાવે છે? નિમિત્ત માત્ર. એમને નિમિત્ત બનાવીને કૃષ્ણને બહુ આનંદ થાય છે. એમના ડિવોટીઝની મહિમા વધે ને કે ભાઈ ભગવદ ગીતા કેમ આવી? તો કે અર્જુનજીના કારણે આવી, રાઈટ? સો કૃષ્ણ બીકમ સો હેપી. અને અર્જુનજી કેટલા મહાન છે એપ્રિશિએટ કરી શકે છે. આપણે તો
સમજો કે મનમાં કંઈક શોખ હોય અને દૂર થાય તો કે હા દૂર થઈ ગયો. કેવી રીતે? તો કે મેં મારી જાતે દૂર થઈ ગયો. રાઈટ. હા, કંઈક જરૂર હોય ને વસ્તુ મળી જાય તો કે કેવી રીતે મળી ગઈ? હા, મારું ભાગ્ય છે ને, મેં બહુ સારા કામ કર્યા છે એટલે મળી ગયું. અથવા તો બીજો કોઈ કે મેં બહુ મહેનત કરીને એટલે મળી ગયું. બીજો કોઈ કે મેં બહુ બુદ્ધિ વાપરીને એટલે મળી ગયું. રાઈટ? નો, વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ એવરીથિંગ ઇઝ બાય કૃષ્ણ. નહીં તો ઘણી વાર એવું થાય ને કે એ જ વસ્તુ, એ જ ઉપદેશ કાનમાં પડે છતાંય અસર ના કરે. જયારે યુદ્ધ પૂરું થઈ જાય છે ત્યારે યુધિષ્ઠિર મહારાજ જે છે એમને પણ મોહ ઉત્પન્ન થાય છે. ભગવાન એમને પણ મોહમાં નાખે છે. અને એ વખતે ભગવાન બહુ જ એને સેમ ગીતાનું જ્ઞાન એમને આપે છે. પણ યુધિષ્ઠિર મહારાજ જે છે એ કન્વિન્સ નથી થતા. કેમ? કૃષ્ણેના અદ્ભુત કર્મણા. કૃષ્ણજી હૃદયમાં બેસેલા હોય છે પરમાત્મા તરીકે, તો એ સમજવાની ના પાડે છે, ના સમજતા નહીં. રાઈટ? એની કૃપા વગર સમજી જ ના શકાય. એમને કૃષ્ણજીને એમના ભક્તનો મહિમા વધારવો હતો. બીજા ભક્તનો. કયા ભક્તનો મહિમા વધારવો હતો? ભીષ્મદેવનો. હા, ભીષ્મદેવનો. એમને કે હું સમજાવ પણ હું એમને લઈ જાઉં. ભીષ્મદેવ જે મરણશૈયા પર પડ્યા છે ને, એમ એ કહે ને ત્યારે સમજે. રાઈટ? ઇટ ઇઝ લાઈક ધેટ. કૃષ્ણેના અદ્ભુત કર્મણા. કૃષ્ણજી જયારે દુર્યોધનને સમજાવવા જાય છે કે આ યુદ્ધ જે છે એ પાછું ખેંચી લે. બીજી એક ઘટના. હા, યુદ્ધ છે એ પાછું ખેંચી લે અને પાંડવોને તું ખાલી 5 ગામ આપી દે, ચાલશે. એ ચલાવી લેશે, હું ગેરંટી આપું છું તને. પણ દુર્યોધન બહુ જબરજસ્ત એ વખતે કહે છે કે વાસુદેવ, મને ખબર પડે છે કે ધર્મ શું છે, પણ મારી મતિ ધર્મમાં જતી નથી. પ્રવૃત્તિમ છે, મારી પ્રવૃત્તિ એટલે કે મતિ એમાં થતી નથી. મને ખબર છે કે અધર્મ શું છે, એટલે કે પાંડવોને એમનો ભાગ ના આપવો. એ મને ખબર છે અધર્મ શું છે, પણ એમાંથી મારી મનની નિવૃત્તિ નથી થતી. કૃષ્ણ મનમાં બેઠેલા છે ને, એમના પાસે આપણા હૃદયની ચાવી છે. એ ધારે એટલું જ અંતર આવવાની. વેરી ટ્રિકી. એટલે ભાગવતમમાં એમનું નામ આપ્યું છે કૃષ્ણેના અદ્ભુત કર્મણા. એ પોતે બહારથી કે છતાંય ન સમજાય. બોલો, એ અંદરથી ચાહતા હોય કે નહીં સમજવાનું. યુધિષ્ઠિર મહારાજને ના પાડી છે, દુર્યોધનને ના પાડી છે. દુર્યોધન કે હા બધી વાત તમારી સાચી છે, પણ ખબર નહીં, મારાથી ડિસિઝન જ નથી લેવાતું. સો કૃષ્ણ ઇઝ લાઈક ધેટ. એટલા માટે અર્જુનજી સમજે છે કે કૃષ્ણજી બહુ અદ્ભુત કર્મણા છે. એટલે એમની ઈચ્છાથી એમને મને ઉપદેશ આપ્યો ને એમની ઈચ્છાથી હું સમજી શક્યો ને હું કન્વિન્સ થઈ ગયો ને એમની ઈચ્છાથી મારો બહુ જતો રહ્યો. ફોર એવરીથિંગ વી શુડ કન્સિડર કૃષ્ણ એઝ ધ સોલ કોઝ ઓફ ઓલ કોઝિસ. બધા જ કારણોના કારણ એ આપણે એમને સમજીએ ત્યારે કૃષ્ણજીને બહુ આનંદ થાય. આપણો સાચો હૃદયપૂર્વકનો થેન્ક યુ તો જ નીકળે. નહીં તો આપણને સામાન્ય રીતે પ્રેક્ટિસ હોય છે, ગમે ત્યારે થેન્ક યુ કહી દો, સોરી કહી દો, એ એકદમ જેને કહેવાય ને કે મિકેનિકલી આવ્યું હોય. હૃદયપૂર્વકથી આભાર ક્યારે નીકળે કે ક્યારેક આપણે સમજીએ નહીં કૃષ્ણ ઇઝ સમવન હુ ઇઝ કોઝ ઓફ ઓલ કોઝિસ. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિત આનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ. ખાલી જગ્યા પૂરો. સર્વ કારણ, બધા કારણોના કારણે છે. એનીવે, વેરી નાઇસ. તો વી મસ્ટ લર્ન કે આપણે ક્યારે અને કેવી રીતે આપણે ભગવાનને થેન્ક યુ કહીએ. એવરી ડે વી શુડ ફાઇન્ડ સમથિંગ ટુ થેન્ક કૃષ્ણ. રાઈટ? નહીં લાઈક ભગવાન થેન્ક યુ, તમે અમને જેવી રીતે ફોરેનમાં પ્રાર્થના કરે ક્યારે યાદ કરવાનો હતો કે ખાલી તમે અમને બ્રેડ આપી એટલે નહીં. નોટ ઓનલી ધેટ, વી હેવ ટુ રિમેમ્બર કૃષ્ણ many a times, right? Okay, thank you for Arjunji to giving us this. Bhavapyayau hi bhutanam shrutau vistarasho maya tvattah kamalpatraksha mahatmyamapi chavyayam. હે કમલપત્રાક્ષ. જો ભગવાનની આંખો કેવી છે? કમલના પત્ર જેવી છે. કમલના પાંદડા જેવી. તો શું કહે છે? કમલપત્રાક્ષ. ભગવાનના દેહનું સૌંદર્ય છે ને આપણા ભૌતિક દેહ કરતા અદ્ભુત છે. અલગ અલગ ભક્તોએ ભગવાનને કમલપત્રાક્ષ કહીને સંબોધ્યા છે. કયા ભક્ત છે બીજા કોઈને યાદ છે કે જેમને ભગવાનને એમ એવું કીધું છે કે તમારી આંખો કમળ જેવી છે? કુંતી માતા. કુંતી માતા. હરી બોલ. તો ચાલો, શોભા માતાજી આવ્યા છે. હરી બોલ. ચાલો કુંતી માતાનો શ્લોક બોલો. બહુ સરસ.
નમઃ પંકજ નાભાય નાભાય નમઃ નમઃ પંકજ પંકજ ભાવાય નમઃ પંકજ નેત્રાય નમો નમઃ પંકજાગ્રહે પંકજાગ્રહે. વેરી નાઇસ, વેરી નાઇસ. શું શબ્દો છે! કુંતી મહારાજની પ્રાર્થના એટલી સરસ. શીલા પ્રભુપાદે આખા ભાગવતમ માંથી જે 4 પુસ્તકો કાઢ્યા એમાંથી એક કુંતી મહારાજની પ્રાર્થનાઓ. અને ઇસ્કોનમાં જે કોઈ પણ સમજો જોઈન કરે બ્રહ્મચારી તરીકે એવરી ડે તે સિંગ, રાઈટ. દાખલા તરીકે પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ લગભગ બધા જ શ્લોક મોડે હોય, બ્રહ્મ સંહિતા લગભગ બધા જ મોડે હોય, રાઈટ. સો સુપર. નમઃ પંકજ નાભાય એટલે એ તો ફોઈ છે ને. તો ફોઈ જો ચરણથી, આમ તો ભગવાનની જે દર્શનની શરૂઆત ચરણથી કરવાની હોય, જનરલ ટ્રેડિશન, આપણે આગળ શીખશું એની. પણ ફોઈ છે તો કે ચરણથી શરૂ કરું તો ભત્રીજાને શરમ આવે એટલે નાભીથી શરૂઆત કરે છે. નમઃ પંકજ નાભાય, તમારી નાભી કેવી છે? કમળ જેવી છે. નમઃ પંકજ માલિને, તમે શેનો હાર પહેરેલો છે? તો કે કમળનો. નમઃ પંકજ નેત્રાય, જેવી રીતે અહીંયા આગળ અર્જુન કહે છે કમલ નયન કમલ પત્રાક્ષ, એવી રીતે નમઃ પંકજ નેત્રાય, નમઃ પંકજ આંગ્રહે. ચરણ પણ કેવા છે? એમના ચરણ કમળ કહીએ છીએ આપણે, લાઈક ધેટ. ધીસ ઇઝ વેરી ગુડ વે ઓફ પ્રેઇંગ ટુ કૃષ્ણ. જેવી રીતે ભક્તો, એકચ્યુઅલી આપણે જે આપણા શબ્દો વાપરીએ છીએ ને એમાં ત્રુટિ હોય, કારણ કે આપણે પોતે હજી પૂર્ણ નથી, આપણી ભક્તિ ભાવ હજી પૂર્ણ નથી થયો. એટલે જે શુદ્ધ ભક્તો હોય એમની પ્રાર્થનાઓને રિપીટ કરવાથી આપણને એમના ભાવની શક્તિ મળે છે. કૃષ્ણને ખૂબ આનંદ આવે કે જો અમારા વહાલા ભક્તના શબ્દો જે છે રિપીટ કરવાનો પ્રયત્ન કરે છે, રાઈટ. ધેટ્સ વાય હી લવ્સ વેરી મચ. દાખલા તરીકે કાલે એકાદશી છે, તો એકાદશીએ આપણા શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી 3 વખત 700 શ્લોકોનો પાઠ થાય દરેક એકાદશી. બાળકોનું ગ્રુપ, એડલ્ટ્સનું ગ્રુપ અને યુવાનોનું ગ્રુપ, 3 વખત થાય. અને બધા જ એડવાન્સમાં બુક કરાવે અને ઘણા બધા લોકો સાંભળવા પણ આવે, રાઈટ. સો ભગવાનના ની પ્રાર્થનાઓ છે, ભગવાને બોલેલા શબ્દો છે, એને રિપીટ કરવાથી આપણને ખૂબ લાભ થાય છે. અર્જુનજી કહે છે, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો. મહાત્મ્ય અપી ચાવ્યયમ. અવ્યયમ એટલે કેવું? જેનું નષ્ટ ના થાય એવું. અવિનાશી, અક્ષય. ક્ષય એટલે કે જે ક્ષય ના થાય એવો. અક્ષય એટલે ક્ષય ના થાય એવું, રાઈટ. અક્ષય પાત્ર કહે છે ને, જેવી રીતે અક્ષય ઘણી બધી વસ્તુ હોય છે એવી રીતે. તો ભગવાનનો મહિમા કેવો છે? અક્ષય છે. બીજા બધાનો મહિમા કેવો હોય? સમજો કે કોઈ બહુ જ મહાન પ્રભાવશાળી વ્યક્તિ હોય, સમજો કે સ્પોર્ટ્સમેન હોય, તો 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ, બહુ તો 50 વર્ષ લોકો યાદ રાખે, પછી ભૂલી જાય. કોઈ મોટો ફિલ્મ સ્ટાર હોય તો બી 20, 25, 50 વર્ષ, દેટ્સ ઓલ. સંગીતકાર હોય, રાજકીય નેતા હોય, કોઈ પણ હોય, 20, 25, 50 વર્ષ, 60 વર્ષ, 100 વર્ષ, દેટ્સ ઓલ. નોબડી રિમેમ્બર્સ બિયોન્ડ ધેટ. પણ કૃષ્ણજીનો મહિમા કેવો છે? અવ્યય, કદી નાશ ના પામે. તો કે છે કે મેં તમારા વિશે આ બધું સાંભળ્યું. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણે વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. છતાં મારે તમારા એ સ્વરૂપના દર્શન કરવા છે કે જે રીતે તમે જગતમાં પ્રવેશ્યા છો. ભગવાન પાસે પોતાની ઈચ્છાઓ કહેવી, એવી રીતે કહેવી, એ ભગવાનના ભક્તો પાસે શીખવા જેવું છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વી શુડ લર્ન ફ્રોમ અર્જુન. શું? તો કે ભગવાનને કેવી રીતે આપણી ઈચ્છાઓ કહેવી. કે એમ કે છે કે મારે આ જોવાની ઈચ્છા છે. એવું નથી કે તો તમે બતાવો, બરાબર. આગળના શ્લોકમાં કહે છે કે હું જો તમને લાયક લાગતું હોય તો બતાવો. એટલે ભગવાનને એ કહે છે. અને બીજી વાત કે એ હવે મિત્ર અથવા તો મામા ફોઈના દીકરાઓ એના સંબંધમાંથી પરે આવીને હવે એક શિષ્ય અને ગુરુ અથવા તો ભક્ત અને ભગવાનના સંબંધ પ્રમાણે ભગવાનને ઉદ્બોધન કરે છે. પરમેશ્વર, પુરુષોત્તમ, આ બધા શબ્દો શું બતાવે છે? કે અર્જુનજી જે છે ભગવાનને દાસ્ય ભાવમાં ભજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મન્યસે યદિ તત્ શક્યમ મયા દ્રષ્ટુમિતિ પ્રભો યોગેશ્વર તતો મે ત્વમ દર્શયાત્માનમવ્યયમ. હે પ્રભુ, હે યોગેશ્વર. જો આગલા શ્લોકમાં કયા 2 શબ્દોનો ઉપયોગ કર્યો હતો ભગવાન માટે? યાદ છે? સ્લાઇડ બદલાઈ ગઈ. પરમેશ્વર. પરમેશ્વર અને પુરુષોત્તમ. પુરુષોત્તમ, રાઈટ.
અહીંયા આગળ કયા કર્યા? પ્રભુ અને યોગેશ્વર. યોગેશ્વર. ઇવન આગળ પણ સંજયજી 18મા અધ્યાયમાં મહાયોગેશ્વર કરીને સંબોધન કરશે. એનીવે, તો એમને કેવી રીતે જુઓ, માગવું હોય ને તો આવી રીતે મંગાય. હા, જો તમને હું લાયક લાગતો હોઉં, અધિકારી લાગતો હોઉં, તો તમારા વિશ્વરૂપના દર્શન કરાવો. હે, એ પણ કૃપા કરી. વોટ અ વન્ડરફુલ વે ઓફ આસ્કિંગ ટુ કૃષ્ણ, રાઈટ? નહીં તો એવું ના કહી દે કે જુઓ હું તો કેટલો મહાન છું, હું તો જબરજસ્ત ભક્ત છું, હે, હું આમ છું તેમ છું. ના, સિમ્પલ. અને ભગવાને આટલા સર્ટિફિકેટ અત્યાર સુધી આપી દીધા. અનસૂયવે તને ઈર્ષા નથી, તું મહાબાહો શક્તિશાળી છો. હા, કેટલો બધા. એને રાત્રે જાગે, શું કહેવાય રાત્રે જાગે? અને કયું નામ આપ્યું હતું અર્જુનને? નિશાચર. ઊંઘ ઉપર વિચરતા. ગુડાકેશ. યસ. આટલા બધા સર્ટિફિકેટો ભગવાને આપ્યા હતા. તો એ કેવું કહે છે ભગવાનને, જો તમને હું એનો અધિકારી લાગતો હોઉં તો બતાવો. ધીસ ઇઝ રિયલી લર્નિંગ. હા, આપણને બધાને એવું થાય, આપણે તો પેલા નહીં, ભગવાન પેલા ઝોમેટો વાળા ઓર્ડર સપ્લાયર હોય ને, અથવા પેલું સ્વિગી કરીને આવે છે, ટન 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 અહીંયા આગળ ઓર્ડર કર્યો ને આપણા ઘરે ડિલિવરી. હે, ભગવાન જો તમે હો ને તો મારા છોકરાનો સારું રિઝલ્ટ આવવું જોઈએ. ભગવાન જો તમે હો ને આટલું ધન જોઈએ છે થઈ જવું જોઈએ. બાકી હું નહીં માનું. જો તમે ખરેખર હો ને, હું એવું તમને એવું લાગે કે હું તમને માનું, તો મારું આ સ્વાસ્થ્ય સારું થઈ જવું જોઈએ. રાઈટ? કન્ડિશન બિઝનેસ જ કરવાનો ભગવાન જોડે. અથવા તો સીધા ભગવાન તો પેલા પ્રભુપાદ બહુ સરસ શબ્દો વાપરે, ઓર્ડર સપ્લાયર છે કે કઈ તમારા. હે, તમે કહો આમ એટલે કે આમ કરી નાખો, તેમ એટલે તેમ કરી નાખો, એમ કે થોડું ચાલે કે. હે, તો એવી રીતે નહીં માગવાનું ભગવાન જોડે. જે ખરેખર પ્રેમી જે ભક્તો હોય છે ને, ભગવાન જોડે કેવી રીતે માગે છે? કહે છે તો તમને હું લાયક લાગતો. કારણ કે તમે તો બધું કરી જ શકો છો. પહેલી વાત, એને બે વાત ઉપર વિશ્વાસ હોય છે. એક તો ભગવાન બધું જ કરવા માટે શક્તિશાળી છે, અને બીજું ભગવાન મને ખૂબ પ્રેમ કરે છે, એટલે એમને મને બધું જ આપવું છે. આ બે વાત ઉપર વિશ્વાસ હોય એ જ વ્યક્તિ આવી રીતે પ્રાર્થના કરી શકે. કારણ કે એને વિશ્વાસ છે કે ભગવાન મારું સારું હશે ને એ કરશે. એવું નહીં કે મને સારું લાગશે એ કરશે. હા, કદાચ એવું હોય કે ટાઈમિંગ પરફેક્ટ ના હોય, ભગવાન તરત ના બી કરે. હે, ટાઈમ લે. મે બી સબરીજી આખી જિંદગી સાવ નાના હતા ને એમના ગુરુજી છોડી ગયા હતા, કહીને ગયા હતા કે રામજી આવશે. આખી જિંદગી કાઢી નાખી, ઘયડા થઈ ગયા, પેલા લાકડી લઈને ડોશીની જેમ ચાલે ત્યાં સુધી રાહ જોઈને ના કીધું છે ગુરુ આવશે. લાઈક ધેટ. સો મચ પેશન્સ, ધીરજ વાળા. એટલે તમારે કરવું હોય તો તમે કરી આપો ભગવાન, અને તમને લાગતું હોય હું લાયક છું તો કૃપા કરીને બતાવો. વોટ અ હમ્બલ વે ઓફ પ્રેઇંગ ટુ કૃષ્ણ, રાઈટ? આસ્કિંગ સમથિંગ ફ્રોમ કૃષ્ણ. ભગવાનનું હૃદય એનાથી પીગળી જાય. રાઈટ? ભગવાનને ફ્રીડમ આપે છે, રૂમ આપે છે. રાઈટ? ભગવાનને પણ ફ્રીડમ જોઈએ ને, કે ના એનો વિશ્વાસ મારા ઉપર પૂરતો છે. દાખલા તરીકે કોઈ પત્નીને પતિ પાસેથી કાંઈ જોઈતું હોય, રાઈટ, કે ભાઈ મને XYZ વસ્તુ જોઈએ છે, તો એ એક સ્ટાઇલ છે કે ભાઈ યસ તમે મને આપો. બીજી સ્ટાઇલ છે કે ભાઈ મારે આ જોઈએ છે, તમે જુઓ, whenever possible તો અપાવો તો સારું છે, નહીં અપાવો then also I am all right. Our relationship are strong, right? We trust each other, so that is no problem. એવી રીતે ભક્તને જયારે ભગવાન પર વિશ્વાસ હોય છે ત્યારે એ આવી રીતે માગે છે. અને ખબર છે મારું શ્રેય શેમાં છે? પ્રેય એની એને ભાવના જ નથી. શું છે શ્રેય અને પ્રેય? હા, લેટ મી આસ્ક. કોણ અત્યાર સુધી બોલ્યું નથી? હા, સુધા માતાજી, ખ્યાલ છે શ્રેય અને પ્રેય વચ્ચેનો ભેદ શું છે? મ્યુટ છો તમે. 1 2 3 4 5. હા, હર્ષા ઠક્કરજી બોલો, શ્રેય અને પ્રેય વચ્ચેનો ભેદ શું છે? નથી ખબર? ઓકે, ઓલ રાઈટ. નીતા શાહજી બોલો, શ્રેય અને પ્રેય વચ્ચેનો ભેદ નથી ખબર? ઓકે. બાપુ શ્રી અમરસિંહજી બોલો, શ્રેય અને પ્રેય વચ્ચેનો. Get a long time benefit and a short time benefit. શોર્ટ ટાઈમ બેનિફિટ. વેરી નાઇસ, થેન્ક યુ પ્રભુ. હવે નાનું બાળક હોય એ પોતાના માતા પિતાને કહે કે મારે આઈસ્ક્રીમ ખાવો છે, મને હાલ ને હાલ લઈ દો. હવે એના માતા પિતાને ખબર હોય કે ભાઈ કડકડતી ઠંડી ચાલી રહી છે અને આને હમણાં જ પેલું કાકડાનું એ કરાયું છે, અથવા તો એને ઇન્ફેક્શન, થ્રોટ ઇન્ફેક્શન થયું છે, હમણાં નહીં તો એ ના અપાવે. બરાબર ને? એને ખબર છે કે અપાવવામાં કંઈ વાંધો નથી, પણ કે એને અપાઈને એની તબિયત ના બગડે એ જોવું જોઈએ. રાઈટ? તો એ શ્રેય કહેવાય, કલ્યાણ જોવે છે એનું. બહારની વ્યક્તિ હોય અથવા બીજા કોઈ દૂરના સગા સંબંધી હોય કે અપાવી દો ને છોકરું ખુશ,
પછી કાલે શું થશે એ તો ખબર નહીં, તો એના મમ્મી પપ્પા સાચવશે. મોટા ભાગના જે લોકો ભગવાન સિવાય બીજા કોઈને ભજતા હોય છે ને, તો એમને ક્યારેક એવું લાગે કે આ વસ્તુ મળી ગઈ, પણ એમાં છે ને જે આપવા વાળા હોય છે ને એ આ નથી જોતા ફાયદો, મોટે ભાગે નુકસાન થાય છે. હિઝ હોલીનેસ એમનું નામ છે, શિલા પ્રભુપાદના શિષ્ય છે, રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ. એ કહે છે કે રાવણ જે છે એને તપ કર્યું અને એને શિવજીને પ્રસન્ન કર્યા. શિવજીએ આશીર્વાદ આપ્યું, પણ એની મતિ ના સુધરી. રાઈટ, અલ્ટિમેટલી તો એનો સર્વનાશ થઈ ગયો. હિરણ્યકશિપુ એને જબરજસ્ત તપ કર્યું, બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માજીએ પણ એને વર આપ્યું, પણ અલ્ટિમેટલી એની મતિ ના સુધરી, એનો પણ સર્વનાશ થઈ ગયો. રાઈટ, ભસ્માસુરે પણ જબરજસ્ત તપ કર્યું, એને પણ શિવજીએ પરાણે એને વરદાન આપ્યું, પણ અલ્ટિમેટલી એનો પણ નાશ થઈ ગયો. સો બટ દાખલા તરીકે ધ્રુવ મહારાજ ભગવાન પાસે ગયા, સામ્રાજ્ય લેવા ગયા હતા, દાદા કરતા પણ મોટું, અને એમની મનની શુદ્ધિ થઈને છેવટે પૃથ્વીનું સામ્રાજ્ય ભોગ્યા પછી એમને ભગવાનના વૈકુંઠ લોકમાં વાસ મળ્યો. ધ્રુવ મહારાજ, પછી છે બલિ મહારાજ, પછી છે પરીક્ષિત મહારાજ. દરેક નો જે છે એ જેને કહેવાય ને કે આ જીવનનું અને જીવન પછીનું બંનેનો ફાયદો થાય છે અને શ્રેય કહેવાય. તો ભગવાન પાસે આ રીતે માગવું જોઈએ, તમને મારું શ્રેય ખબર છે, તમને જો યોગ્ય લાગતું હોય તો મને આપો, અને જ્યારે તમને યોગ્ય લાગે તારે આપો. ધીસ ઇઝ ધ વે એન ઓબિડિયન્ટ devotee may ask to Krishna. Very nice. ચાલો, let us move forward. અર્જુને 3 કારણોના કારણે ભગવાનને વિશ્વરૂપ બતાવવાનું કીધું. કે ભવિષ્યમાં જે લોકો આવશે એમની સામે અર્જુનને ખબર હતી કે ઘણા બધા લોકો પોતાને ભગવાન તરીકે સ્થાપિત કરશે. અત્યારે પણ વિશ્વમાં એવા 4 જણા ફરી રહ્યા છે કે જે એવું કહે છે કે હું ભગવાનનો અવતાર છું. હે ને? એટલે ઘણા બધા લોકો ભવિષ્યમાં એવા આવશે કે પોતાને ભગવાન કહે. તો કૃષ્ણજી પાસે વિશ્વરૂપ બતાવે, તેના ઉપરથી સાબિત થઈ જાય કે જે ભગવાન હોય એ વિશ્વરૂપ બતાવી શકે. એક બેન્ચમાર્ક એસ્ટાબ્લિશ કરવો, ખબર છે ને? બેન્ચમાર્ક એટલે શું? કે એટલી લાયકાતો ધરાવે એને જ એમાંથી પાસ થયેલા ગણવા. એટલે કોઈ કે બ્રહ્મા ભગવાન શું, તો કે બતાવો તમે બ્રહ્મા તમારું વિશ્વ સ્વરૂપ. રાઈટ, તો સમજવાનું કે બ્રહ્મ, એટલે એમને એ સાબિત કરવું હતું. બીજું કે જે લોકો કુરુક્ષેત્રમાં હાજર નથી, એટલે કે ભવિષ્યની આપણે બધી જે છે પેઢીઓ, એમને વિશ્વાસ આવે કે શ્રી કૃષ્ણ ભગવાન છે, એટલા માટે. રાઈટ, ધેટ ઇઝ ધ સેકન્ડ રીઝન. જે લોકો હાજર નથી એ પણ જાણી શકે. અને ત્રીજી વાત, મહત્વની વાત, કે અર્જુનજી પોતે આનંદ અનુભવે છે. જ્યારે એમ કે મારો મિત્ર અથવા તો મારા ભાઈ અને મારા ગુરુ એ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એમને કેટલો આનંદ થાય. That's why he is doing. Okay. શ્રી ભગવાન ઉવાચ પશ્ય મે પાર્થ રૂપાણી શતશોથ સહસ્ત્રશઃ નાનાવિધાની દિવ્યાની નાના વર્ણાકૃતિની ચ. હે અર્જુન, હે પાર્થ, હવે તું મારી વિભૂતિઓને જો, સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. અને તેમાં શું શું દેખાશે? તો કે આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો, મરુતો, અન્ય દેવોના વિભિન્ન રૂપો પણ દેખાશે. અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વે કોઈએ ક્યારેય જોયા નથી કે સાંભળ્યા નથી. આપણને તો એવું જ લાગે કે આપણે તો આમાંથી કશું જોયું નથી. આપણે ક્યાં આદિત્ય જોવા ગયા છીએ? આપણે વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો, મરુતો આપણે ક્યાં જોયા છે? હા, પણ જયારે શાસ્ત્ર ચક્ષુનો વિકાસ થાય ને, જેમ જેમ આપણે શાસ્ત્ર અધ્યયન કરીએ, ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત, તેમ તેમ આપણને આ એને કહેવાય ને કે ખબર પડે કે યસ, ધેર આર અધર પ્લેનેટ્સ, બીજા ગ્રહો છે, બીજા લોક છે, બીજા બ્રહ્માંડો છે, ત્યાં આગળ આ બધી જે છે પોપ્યુલેશન છે. અને આ બધા દિવ્ય છે. પૃથ્વીની ઉપરના જે લોક છે એ તો બધા કેવા કહેવાય છે? પૃથ્વી કરતા ઘણા બધા એડવાન્સ્ડ કહેવાય છે. વિલ સી ઇટ. ને આપણે ગોલોકા ચાર્ટમાં પણ જોયું હતું. હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે મારા દેહમાં જો. એટલે તારે જે કંઈ પણ જોવું હોય બધું દેખાશે. કેમ જોવું હોય કે મારા મધર ક્યાં છે, માતાજી કુંતી માતાજી ક્યાં છે, તો તુરંત ભગવાનના દેહમાં જોવા મળે. અને એવું નહીં, ભૂતકાળમાં શું થયું હતું એ જોવું હોય તો એ પણ જોવા મળે, ભવિષ્યમાં શું થયું હતું એ જોવું હોય તો એ પણ જોવા મળે, બધું જ વિશ્વરૂપમાં જોવા મળે.
સ્થાવર અને જંગમ સ્થિર વસ્તુઓ, સમજો હિમાલય તો પણ જોવા મળે, અને જંગમ એટલે કે જે ફરતી વસ્તુઓ, તો ફરતાઓમાં મતલબ કોઈ પણ વ્યક્તિ જોવો હોય તો એ પણ જોવા મળે. પરંતુ આ તારી વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કે વિશ્વરૂપ જે છે એ ભગવાન કહે છે તારી ભૌતિક જે વર્તમાન આંખો છે એનાથી નહીં દેખાય. દિવ્યમ દદામી તે ચક્ષુ પશ્યમે યોગમ ઐશ્વરમ. હું તને દિવ્ય ચક્ષુ આપું છું જેનાથી તું મારા યોગ ઐશ્વર્યને જોઈ શકે છે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આપણે ભગવદ્ ગીતાની શરૂઆતમાં કીધું હતું, કોને દિવ્ય ચક્ષુ મળેલા છે? સંજય ને સંજય કોણે આપ્યા હતા? એમના ગુરુ મુનિ વ્યાસ વ્યાસે મુનિ. વ્યાસ મુનિ વ્યાસ મુનિ એમના ગુરુ. એમના ગુરુએ આપ્યા હતા. ને અહીંયા આગળ એક વિશેષ પ્રકારના દિવ્ય ચક્ષુ અર્જુનને ભગવાન આપે છે. આપણને એવું થાય કે આપણને તો આવું બધું છે, દિવ્ય ચક્ષુ મળે જ નહીં. આપણો તો કોઈ ક્લાસ જ નથી. આ બધા સારા સારા ઊંચા ઊંચા ભક્તો છે એટલે એમનો નંબર લાગે, આપણો ક્યાંથી નંબર લાગે? આપણે તો બધા ભૌતિક કાર્યોમાં ડૂબેલા, પૈસા ગણીએ અને જાત જાતના ઇન્દ્રિય તૃપ્તિના સાધનોમાં વ્યસ્ત હોઈએ. પ્રભુપાદ કહે છે કે જેમ જેમ શ્રદ્ધા વધે એમ એમ આપણને પણ એક દિવ્ય ચક્ષુ એક પ્રકારના પ્રાપ્ત થાય છે. એ દિવ્ય ચક્ષુ કેવા હોય છે? એ દિવ્ય ચક્ષુ એવા હોય છે કે જેનાથી આપણે ભગવાનને જોઈએ તો આપણને લાગે કે હા ભગવાન છે. દાખલા તરીકે જનરલ લોકો હોય એ ભગવાનની પ્રતિમા, વિગ્રહ કે ફોટાના દર્શન કરે તો એને લાગે કે આ તો કાગળ છે, ફોટો કાગળનો છે. અથવા તો એમના જે વિગ્રહ છે કેવા છે તો કે ધાતુના છે, અથવા તો શેના છે તો કે પથ્થરના છે, અથવા શેના છે તો કે લાકડાના છે. રાઈટ? એમને ધાતુ, પથ્થર, લાકડું, કાગળ એવું દેખાય. પણ પ્રભુપાદ કે છે, પ્રભુપાદને પોતાને કે સાક્ષાત શ્યામ સુંદર છે. પ્રભુપાદ કહે છે કે that you can realize, right? slowly Krishna gives that vision. આવી દ્રષ્ટિ ભગવાન આપે છે આપણને. જયારે આપણે અનુભવી શકીએ છીએ તો જ ભગવાનને ભોગ ધરાવવાની ઈચ્છા થાય ને, કે ના ભગવાન છે. જેને એવું હોય કે ના ભગવાન છે જ નહીં તો કેવી રીતે ધરાવે? આપણી જે નવી જનરેશન છે ને એ ધીરે ધીરે શ્રદ્ધા ગુમાવી રહી છે. પ્રભુપાદ કહેતા હતા કે આપણે બધા એવું માનીએ છીએ કે મુગલોનો હુમલો થયો એટલે એમને બધા મંદિરો તોડી નાખ્યા એટલે આપણી જનતા શ્રદ્ધા વગરની થઈ ગઈ. ના, એવું નથી. ઇનફેક્ટ મુગલો પહેલા પણ એક પીરિયડ એવો આવ્યો હતો, ગૌતમ બુદ્ધ જયારે આવ્યા ત્યારે. ગૌતમ બુદ્ધ ક્યારે આવ્યા? એ પણ ભગવાનના અવતાર હતા. એમને એટલા માટે અવતાર લેવો પડે કે લોકો છે વેદનો દુરુપયોગ કરતા હતા અને યજ્ઞો કરીને નિર્દોષ પ્રાણીઓને, જેને કહેવાય કે હત્યા કરતા હતા પોતાના સ્વાદની તૃપ્તિ માટે. એટલે એમને કીધું વેદોને ફેંકી દો અને આ બધું જે છે તમારી વેદો પ્રમાણેની જે આરાધના પૂજા છે બંધ કરી દો. ત્યારે બધા જ જે લોકો છે એમને માત્ર અહિંસા પરમો ધર્મ, એ લોકો ત્યારે એટલું જ સમજી શકે એમ હતા. જ્યારે જેટલી માનસિકતા એને સમજવાની તૈયારી હોય ભગવાન એટલું જ જ્ઞાન આપે ને. રાઈટ? માં એટલું જ પીરશે કે છોકરો પચાઈ શકે. રાઈટ? એનાથી વધારે માં પીરશે નહીં કે ખબર છે કે આનું પેટ બગડશે. તો એ પછી દાખલા તરીકે મુગલોનો હુમલો થયો તો મુગલોનો હુમલો થયો તો એમને મંદિરો તોડી નાખ્યા. એમને એમ કે મંદિરો તોડી નાખશું તો આ લોકોની શ્રદ્ધા જતી રહેશે. પણ ના, જેવા મુગલો પાછા જાય એવા તરત જ બીજા મોટા મંદિરો બની જાય. એનાથી પણ એના પછી અંગ્રેજો આવ્યા. અંગ્રેજોએ વિચાર કર્યો કે ભારતીયોને કંટ્રોલ કરવા એ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું છે. આ દેશ ઉપર શાસન થઈ શકે નહીં જો એ લોકો અત્યારની પરિસ્થિતિમાં રહેતો. એટલે એમને હરે કૃષ્ણ, એમને આખી શિક્ષણ પદ્ધતિ બદલી નાખી. રાઈટ? ધીરે ધીરે હરે કૃષ્ણ, ધીરે ધીરે લોકો જે છે મંદિર જતા બંધ થયા. કારણ કે શ્રદ્ધાનો જ અભાવ હોય. તો શાસ્ત્રનું અધ્યયન થાય તો શ્રદ્ધા મળે. ભગવદ્ ગીતાનું અધ્યયન થાય, શ્રવણમ થાય તો શ્રદ્ધા મળે. શ્રીમદ ભાગવતમનું શ્રવણમ થાય તો શ્રદ્ધા મળે. એ પણ પરંપરામાં. નહીં તો પરંપરા વગર ગમે ત્યારે ગમે તે ચેનલ ચાલુ કરી દો, શ્રદ્ધા અને સાધના અને કેટલી બધી ચેનલો આવે છે અને કઈ પણ કોઈ પણ આવીને પૈસા આપીને બોલી જાય. એવું નહીં. રાઈટ? સો સાંભળવાથી આ દ્રષ્ટિનો વિકાસ થાય છે, શ્રદ્ધા વધે છે. અને શ્રદ્ધા વધે તો જ આપણે જે છે ભગવાનને અનુભવ કરી શકીએ. હરે કૃષ્ણ. ઓકે.
લેટ અસ સ્ટાર્ટ. ભગવાન દિવ્ય દ્રષ્ટિ આપે છે. જેવી રીતે તમે 3D મૂવી જોવા જાઓ તો ખબર છે પેલા 25 રૂપિયામાં સ્પેક્સ એક્સ્ટ્રા લેવા પડે છે. ઇટ ઇઝ લાઈક ધેટ. સંજય વાહ છે. જુઓ હવે સંજય વર્ણન કરે છે. સંજય ક્યાં બેઠા છે? હરે કૃષ્ણ. સંજય ક્યાં બેઠા છે? હસ્તિનાપુરમાં બેઠા છે. યસ. અને ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે એવમ મુક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિ દર્શયામાસ પાર્થાય પરમ રૂપમ ઐશ્વરમ. આ રીતે કહીને મહાયોગેશ્વર હરિ, સંજયજી જે છે અહીંયા આગળ જ કહે છે મહાયોગેશ્વર હરિ. મહા એટલે મોટામાં મોટા, યોગ ઈશ્વર એટલે મોટામાં મોટા યોગ ના કંટ્રોલર, અને હરિ એવા જે શ્રી કૃષ્ણ જે છે એમને પોતાનું વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. કેવું હતું આ વિશ્વરૂપ? કેવું હતું? અસંખ્ય મુખ હતા, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો, અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત, અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ, દૈવી માળાઓ અને વસ્ત્રથી શોભતું, સુગંધિત દ્રવ્યોના વિલોપન વાળું, બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. આપણે બધા 3D મૂવી જોવા જઈએ છીએ, ક્યાંક ક્યાંક 5D પણ આવી ગયું છે, અને સમ પ્લેસીસ 7D સુધી પણ પહોંચ્યા છે. પણ ભગવાનના સ્વરૂપનું દર્શન કેવું હતું? પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ કહે છે ઇટ ઇઝ અ મિલિયન એન્ડ ટ્રિલિયન ડી. સુગંધ પણ આવે છે એમના શરીરના જે દિવ્ય લેપ કર્યો હતો એની. આપણી બધી જ ભૌતિક ઇન્દ્રિયો જે છે એને ઇફેક્ટ થાય એટલું જબરજસ્ત આ ભગવાનનું સ્વરૂપ હતું. આકાશમાં જો હજારો સૂર્ય એક સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પૂર્ણ પુરુષોત્તમના વિશ્વરૂપના દિદીપ્યમાન તેજ સમાન થઈ શકે. આપણે ઉનાળાનો બરબર તો બપોર હોય, હવે ધીમે ધીમે ગરમી તો ચાલુ થઈ ગઈ છે, અને બપોરે 12 વાગે એક્ઝેક્ટલી આમ ઉપર જોઈએ તો તરત જ આપણે હાથ લાવી દઈએ, આંખો આમ થઈ જાય, રાઈટ? એક સૂર્ય પણ ખમાતો નથી. જયારે આ કેવું છે? 1000 સૂર્ય એક સાથે પ્રગટ્યા હોય એવું જબરજસ્ત આ તેજ હતું. એટલા માટે તો દિવ્ય દ્રષ્ટિની જરૂર પડે ને. તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. અને અર્જુનજીમાં હવે શું ભાવ પ્રગટે છે જુઓ. સંજયજીની દિવ્ય દ્રષ્ટિ છે એમાં માત્ર દ્રશ્ય નથી દેખાતું, માત્ર અવાજ નથી સંભળાતા, ભાવનાઓને પણ એ અનુભવ કરી શકે છે, રાઈટ? આપણું ટીવી છે ને સંજયજી છે એમાં આટલો ડિફરન્સ છે. ટીવી જે છે એમાં માત્ર અવાજ સંભળાય અને ચિત્ર દેખાય આપણને, બરાબર? ધેટ્સ ઓલ. સામેના વ્યક્તિના મનમાં શું ભાવ ચાલી રહ્યા છે ખબર પડે? ન પડે ને. અહીંયા આગળ સંજયજીને, અર્જુનજીના હૃદયમાં શું ચાલી રહ્યું છે? મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા, રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. ભક્તની આ ખાસિયત છે, ભક્ત બનવા માટેની લાયકાત છે. અરે શું છે? તો કે મૂંઝાઈએ ત્યારે પણ ભગવાનને પ્રણામ કરવાના અને પ્રાર્થના કરવાની. આશ્ચર્યચકિત થઈ જાય કે આવું કેવી રીતે બને તો પણ ભગવાનને પ્રણામ કરવાના, પ્રાર્થના કરવાની. રોમાંચિત થઈ જઈએ તો પણ ભગવાનને પ્રણામ કરવાના, પ્રાર્થના કરવાની. તમારા બાના ઘણા બધા સવારે 7 વાગે ભાગવતમમાં આવે છે, તમને ખ્યાલ છે. એક બીજો એક પ્રસંગ બન્યો હતો જ્યારે આપણને આશ્ચર્ય થાય છતાં પણ અર્જુનજી જે છે એ વખતે પણ ભગવાનને પ્રણામ કરવાનું ભૂલતા નથી. કયો પ્રસંગ છે? હરે કૃષ્ણ. જયારે અશ્વત્થામાં બ્રહ્માસ્ત્ર છોડે છે, યુદ્ધ પૂરું થઈ ગયું હતું, બધું પતી ગયું, પછી અશ્વત્થામાં પાંડવોના 5 બાળકોને સૂતા મારી નાખે છે. અર્જુનને ખબર પડે છે સવારે, તો અશ્વત્થામાને પકડવા માટે જાય છે, પીછો કરે છે. અને અર્જુન જયારે પીછો કરે છે, કૃષ્ણજી રથ ચલાવતા હોય છે, ત્યારે અશ્વત્થામાને લાગે છે હવે તો પ્રાણથી ગયા, હવે બચવાના કોઈ ચાન્સ નથી. તો છેલ્લામાં છેલ્લું શસ્ત્ર શું છે? તો કે બ્રહ્માસ્ત્ર. અને એને બ્રહ્માસ્ત્ર પાછું ખેંચતા નહોતું આવડતું, એટલું જ ખબર હતી કે કેવી રીતે ચલાવવું. તો એને બ્રહ્માસ્ત્ર છોડ્યું. હવે બ્રહ્માસ્ત્ર છોડ્યું, એટલું મહાન શસ્ત્ર આવી રહ્યું છે, છતાંય અર્જુનજી જે છે એ સૌથી પહેલા ભગવાનને પ્રણામ કરે છે. ભગવાન કહે છે કે બ્રહ્માસ્ત્રની સામે તું બ્રહ્માસ્ત્ર છોડ. તો બ્રહ્માસ્ત્ર છોડવાની ભગવાનની આજ્ઞા છે, છતાં એ પહેલા ભગવાનને પ્રણામ કરે છે, ભગવાનની પ્રદક્ષિણા કરે છે, અને પછી અભિમંત્રિત કરીને, એકચ્યુઅલી એ વખતે શસ્ત્રો આપણી જેમ નહીં કે ઘણું બધું ટેકનોલોજીથી
શસ્ત્ર છૂટે, મંત્ર બોલીને, મંત્રની શક્તિથી એ બ્રહ્માસ્ત્રની સામે બ્રહ્માસ્ત્ર છોડે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એકચ્યુઅલી વી શુડ ઇન્કલ્કલેટ ઇન અવર ડે ટુ ડે લાઈફ. દાખલા તરીકે ઘરેથી બહાર જતા હો ત્યારે વી મસ્ટ પે ઓબેસન્સીસ ટુ કૃષ્ણ. તમારા ઘરમાં જ્યાં આગળ પણ ભગવાન હોય તમારે પ્રણામ કરવા જોઈએ. બહારથી આવ્યા તમે તો તમારે પ્રણામ કરવા જોઈએ. ઘરથી બહાર જાઓ તો તમને આમ એક પ્રકારનો ગમે તે હોય પણ મનમાં એક એમ રોમાંચ તો હોય ને કે ભાઈ બહાર શું થશે ખબર નથી. વી આર ગોઈંગ આઉટ, કંઈક પણ નોકરી માટે, ધંધા માટે અથવા કોઈ કાર્ય માટે જતા હો. વી શુડ પ્રેક્ટિસ. તો સ્લોલી અર્જુનજીના જેવા આશીર્વાદ આપણને પણ મળવાની શરૂઆત થાય. પહેલા તો સરસ પ્રથા હતી. શું પ્રથા હતી? બહાર જાય તો કે જય શ્રી કૃષ્ણ, રાઈટ. આપણે ઇસ્કોનમાં કે હરે કૃષ્ણ, રાઈટ. મળે તો પણ હરે કૃષ્ણ, રાઈટ. ધેટ ઇઝ ધ પ્રેક્ટિસ. તો એ રીતે ડે ટુ ડે લાઈફમાં વી શુડ ઇન્કલ્કેટ. અર્જુન કહે છે, હે ભગવાન કૃષ્ણ, આપના દેહમાં સર્વદેવો વિવિધ જીવોને એકત્ર થયેલા જોઉં છું. કમલના આસન પર બિરાજમાન બ્રહ્માજી સાથે શિવજી છે. સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને પણ જોઈ રહ્યો છું. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું, જે સર્વત્ર વ્યાપ્ત છે. આપની અંદર અંત, મધ્ય તથા આદિને જોતો નથી. ભગવાનના સ્વરૂપ કેવું છે? એમની શરૂઆત, અંત કે મધ્ય છે નહીં. આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે. દુષ્કર એટલે કે અઘરું છે. કારણ કે દેદીપ્યમાન તેજ, પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્યના અગાધ પ્રકાશની જેમ તે સર્વવ્યાપી છે. અનેક મુકુટો, અનેક ગદાઓ અને અનેક ચક્રોથી વિભૂષિત એવા એ તેજસ્વી સ્વરૂપનું દર્શન કરું છું. જો પોતાને અઘરું હોય ને ત્યારે પણ જીવનમાં કન્ફેસ કરવાનું ભગવાન પાસે, કે ભગવાન અઘરું છે, ડિફિકલ્ટ છે, બટ વી હેવ ટુ ગો હેડ. આપ પરમ આદ્ય જ્ઞેય તત્વ છો. સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય રૂપ છો. અવ્યય છો, પુરાણ પુરુષ છો, સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ મારો મત છે. જેને કહેવાય ને કે સર્ટિફિકેટ, પરમ ભક્તનું સર્ટિફિકેટ. ને તમે કેવા છો? અવ્યય. અવ્યય એટલે અવિનાશી. પુરાણ પુરુષ. પુરાણ પુરુષ એટલે સૌથી પહેલાના. સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર. સનાતનસ્ત્વમ પુરુષો મતો મેં. આ મારો મત છે. આપ આદિ, મધ્ય, અંતથી રહિત, અપાર મહિમાશાળી, અગણિત ભુજાઓ વાળા સૂર્યચંદ્ર આપની આંખો છે. મુખમાંની પ્રજ્વલિત અગ્નિ નીકળતો આપના તેજથી સમગ્ર બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છે. એકચ્યુઅલી એવું કહેવાય છે, સૂર્ય પણ પોતાનું તેજ અને પ્રકાશ જે છે ભગવાન પાસેથી મેળવે છે. એવું ભાગવતમમાં આવે છે. આપણે ખાલી જોઈ નથી શકતા, રાઈટ. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપ્ત છો. હે મહાત્મા, આપના વિસ્મયજનક ઉગ્રરૂપ જોઈને બધા લોકો ભયભીત થયેલા છે. દેવોના સમૂહ આપને શરણે આવી રહ્યા છે. જો ભયમાં આવે ને ત્યારે કોણ કેવું રિએક્ટ કરે છે ને એના ઉપરથી ખબર પડે કે એની ભાવના કેવી છે. જો દેવો જે છે એમને ભય લાગે છે વિશ્વરૂપથી, તો એ ભગવાનના શરણે આવે છે. તમને પણ જીવનમાં જ્યારે ભય લાગે, આજકાલ તો એવો ટ્રેન્ડ ખરાબ છે ને, ગુજરાતમાં તો ખબર નહીં, થોડું ઘણું પણ છે, બાકી બહાર તો સહેજ પણ ટેન્શન હોય તો લોકો નશો કરે. ઇઝ ધીસ ધ વે? ટેન્શન હોય તો સ્યુસાઇડ કરે, ટેન્શન હોય તો કંઈ પણ જેને કહેવાય કે એવા કામ કરે કે જે અયોગ્ય છે. ભગવાનના ભક્ત બનવાનો જે પ્રયત્ન કરે છે શું થાય છે? તુરંત ભય લાગે તો પહેલા શરણે જાય. કેટલાક લોકો ભયભીત જોડીને, હાથ જોડીને પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ અને સિદ્ધોના વૃંદો પુષ્કલાભી એટલે કે કલ્યાણ થાવ એમ કહી વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. શિવજીના સર્વ આવિર્ભાવો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, બંને અશ્વિની કુમારો, મરુદગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર, સિદ્ધદેવો બધા આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. વિક્ષંતે ત્વામ વિસ્મિતાશ્ચૈવ સર્વે. એવરીબડી ઇઝ ડુઇંગ ધેટ. અને આ બધા જે ઉચ્ચ લોકના રહેવાસીઓ છે ને, પૃથ્વી જે છે ભુવન લોકમાં આવે છે, આપણે વાત થઈ હતી, એની ઉપરના જે 6 લોક છે એના રહેવાસીઓ જે છે એમની એ મોટે ભાગે જે છે એ પુણ્ય જીવો હોય છે, પુણ્યશાળી જીવો હોય છે, અને એમની કોન્શિયસનેસ ઉચ્ચ હોય છે. એટલે લોકો ભગવાનને પ્રાર્થના કરી શકે છે, યાદ કરી શકે છે અને ભક્ત હોય છે. હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહુ, જાંગ, ચરણ, ઉદર, ભયાનક દાંતવાળા વિરાટ રૂપને જોઈને દેવો સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે અને હું પણ વ્યથિત થયો છું. જો ભક્ત જે હોય છે એને ભગવાન, એને બીજાની ચિંતા વધારે હોય છે, પહેલા બીજા બધાનું વ્યથિત
વ્યથા કહે છે અને પછી પોતાની વ્યથા કહે છે. હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને, આપના વિસ્ફારિત મુખોને, અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુલ થયું છે. હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું તેમ નથી. ધૃતિમ ન વિંદામી સમમ ચ વિષ્ણુ. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, હવે જે દ્રશ્ય દેખાઈ રહ્યું છે અને ભવિષ્ય દેખાઈ રહ્યું છે, આગળના 18 દિવસમાં શું થવાનું છે. કે ભીષ્મ, દ્રોણ, કર્ણ, અમારા પણ મુખ્ય યોદ્ધાઓ બધા આપના વિકરાળ મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. કેટલાકના મસ્તકોને તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ જોઈ રહ્યો છું. એનું ઇમેજિન કેટલું અદ્ભુત દ્રશ્ય છે કે એમને જોયું છે કે ભીષ્મ છે, દ્રોણ છે, કર્ણ છે, એ બધા ભગવાનના મોંમાં પ્રવેશ કરી રહ્યા છે અને કેટલાયના મસ્તક જે છે આખા જાણે બે દાંત વચ્ચે જેને કહેવાય ને કે ક્રશ થઈ જાય એવી રીતે ચૂર્ણ થઈ રહેલા છે. ભગવાને બતાવી દીધું કે જો આ બધા તો મારી નાખું છું. જેવી રીતે નદીઓના નીર અનેક નીર સમુદ્રમાં પ્રવેશે છે, તેવી રીતે આ બધા મહાન યોદ્ધાઓ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. જેવી રીતે પેલા ચોમાસામાં તમે મીણબત્તી કર્યું અને ફુદ્દા જે છે જોરથી આવીને અગ્નિમાં પડે ને, એવી રીતે આ બધા તમારા મોંમાં આવીને પડી રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ધીસ ઇઝ અમેઝિંગ, કે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છે. તમારા સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ નાશ પામશે. જબરજસ્ત. ભગવાન કહે છે હું કાળ છું. ભીષ્મ પિતામહ આ શબ્દનો ઉપયોગ કરે છે. ભીષ્મ પિતામહ ભગવાનના અનન્ય ભક્તો હોય છે. એટલે મૃત્યુ સૈયા ઉપર પડ્યા હોય છે ને, ત્યારે પાંડવો આવે છે. તો પાંડવોને સમજાવવા માટે પહેલા કહે છે કે અહો કષ્ટમ અહો અન્યાયમ, તમને કેટલો કષ્ટ અને અન્યાય થયો. અને પછી કહે છે કે કાળે કરીને થયો. રાઈટ. ભગવાનના ભક્તોને પુણ્ય કે પાપને કારણે તો કશું ભોગવવું પડતું નથી, પણ કાળે કરીને. કાળ એટલે પછી પાછા ડેફિનેશન આપે છે. કાળ એટલે શ્રી કૃષ્ણ પોતે. માટે ઉભો થા, તસ્માત ઉત્તિષ્ઠ યશો લપસ્વ, યશને પ્રાપ્ત કર. જીતવા શત્રુન ભુંક્ષ્વ રાજ્યમ સમૃદ્ધમ, શત્રુને જીતી અને સમૃદ્ધ રાજ્ય છે એને ભોગવ. મય વૈતે નિહિતા પૂર્વમેવ, મેં આ બધાને પહેલાથી જ મારી નાખ્યા છે. નિમિત્ત માત્રમ ભવસવ્ય સાચી, તો નિમિત્ત માત્ર બન, જસ્ટ બીકમ એન ઇન્સ્ટ્રુમેન્ટ ઇન માય હેન્ડ. આપણે બધા જે છીએ એવું માનતા હોઈએ કે આપણા કારણે જ બધું ચાલે છે. ના, બધું કૃષ્ણના કારણે ચાલે છે. પેલું આવે છે ને, હરી હળવે હળવે હંકારે, મારું ગાડું ભરેલ ભારે, મારું ગાડું ભરેલ ભારે. નહીં તો મોટે ભાગે આપણે પેલા ગાડા ચરેલા શ્વાન જેવું કરીએ, હું જ ગાડું ચડાવું છું. નહીં, કૃષ્ણ કહે છે નિમિત્ત માત્ર ભવસવ્ય સાચી. આપણને જે કંઈ પણ આપણા જીવનમાં બની રહ્યું છે, કૃષ્ણ હેઝ પ્રોગ્રામ, રાઈટ? વી હેવ ટુ બીકમ એન ઇન્સ્ટ્રુમેન્ટ. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ, બધા જ મહાન યોદ્ધાઓ મારા વડે હણાઈ ચુક્યા છે. તેમનો વધ કર, લેશ માત્ર વ્યથિત થઈશ નહીં, માત્ર યુદ્ધ કર અને તારા શત્રુઓને પરાસ્ત કરી શકીશ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા. ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. જો આટલું બધું કહેવા છતાં ધૃતરાષ્ટ્રની આંખો ખુલતી નથી. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે. અને એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રત્યે અનુરુક્ત થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદળ નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે અને ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થયું છે. જે ખરાબ લોકો હોય ભાગી જ જાય ને. હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આધ્યાસ્ત્રષ્ટા છો, તો પછી આપને સાદર પ્રમાણે પ્રણામ કેમ ન કરે? હે અનંત, હે દેવેશ, હે જગત નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્તોત્ર છો. સર્વ કારણોના કારણરૂપ છો તથા ભૌતિક જગતથી પર છો. એટલી અદ્ભુત પ્રાર્થના છે. આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ, આ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. પરમ નિધાનમ, આપ સર્વજ્ઞ છો અને આપ જ સર્વજ્ઞેય છો. તમે બધું જાણો છો. આપ જ પરમ આશ્રય સ્થાન રૂપ છો, ભૌતિક ગુણોથી પર છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે.
આપને હવે અર્જુન જે છે જુઓ ભગવાનને સોરી કહે છે. આ ગુણ પણ અર્જુનજી પાસેથી શીખવા જેવો છે. આપણે તો કદી સોરી કહેવામાં માનતા જ નથી. અર્જુનજી કેટલા મહાન ભક્ત છે. ભગવાનને આગળ થેન્ક યુ કીધું, હવે સોરી કહે છે. સખેતિ મત્વા પ્રસભમ યદુક્તમ હે કૃષ્ણ હે યાદવ હે સખેતિ અજાનતા મહિમાનમ તવેદમ મયા પ્રમાદાત પ્રણયેન વાપી યચ્છાવહાસાર્થમ સકૃતોસી વિહાર શય્યાસન ભોજનેષુ એકોથવાપ્યચ્યુત તત્સમક્ષમ તત્ક્ષામયે ત્વામહમં પ્રમેયમ. હે શ્રી કૃષ્ણ, મેં તમને મારા મિત્ર માનીને આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એવા અવિચારી સંબોધનોથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. બહુ સરસ. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરીને મને ક્ષમા કરો. વાવ, આપણે કદી ક્ષમા નથી માંગતા ભગવાન પાસે. મૂર્ખામીથી આપણે પણ કેટલું બધું કરીએ છીએ. પ્રેમ વસ્તુ આપણે બહુ કંઈ કરતા નથી, પણ અર્જુન ક્ષમા માંગે છે. મેં ઘણી વાર વિનોદમાં, એટલે કે હસતા હસતા, વિશ્રામના સમયે, સૂતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે, અથવા જમતી વેળા, કોઈક વાર એકલા તો કોઈક વાર ઘણા મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધો ક્ષમા કરો. તત્ક્ષામયે ત્વામહમ પ્રમેયમ. વોટ અ વન્ડરફુલ ક્વોલિટી અર્જુનજી હેઝ. એટલે તો ભગવાન જ્યારે જ્યારે આવે છે સાથે લઈ આવે છે. નરનારાયણ ઋષિ સ્વરૂપે ભગવાન આવ્યા, ભગવાન નારાયણ, અને અર્જુનજી નર. ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવ્યા તો રામાનંદ રાય સ્વરૂપે સાથે લઈ આવ્યા. કૃષ્ણજી સ્વરૂપે આવ્યા તો અર્જુનજી સ્વરૂપે લઈ આવ્યા. રાઈટ? કૃષ્ણ લવ્સ ધીસ ડિવોટીઝ. રાઈટ? આપણે ભૌતિક સંબંધમાં પણ સોરી ને થેન્ક યુ તો કરતા હોય છે. ભગવાનને સોરી કેવું? વાવ. હે ભગવાન, આજે આમ થઈ ગયું, સોરી. આમ ના થયું એના માટે સોરી. વોટ અ વન્ડરફુલ વે. મારા માટે અભૂતપૂર્વ એવા આપના વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું. મારું મન ભયથી વિચલિત પણ થયું છે. હે દેવેશ, હે જગદાધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાવ. તદેવ મે દર્શય દેવ રૂપમ પ્રસિદ્ધ દેવેશ જગન્નિવાસ. અને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. હે વિશ્વરૂપ, હે હજાર ભુજાવાળા પ્રભુ, આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું, કે જેમાં આપે મસ્તકે મુકુટ, ભુજામાં શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરો છો. એ જ રૂપના દર્શન કરવાની મને અભિલાષા છે. હે કુરુવીર શ્રેષ્ઠ, હવે ભગવાન કહે છે તારાથી પૂર્વ મારા વિશ્વરૂપને કોઈએ જોયું નથી, અને આ રૂપનું દર્શન વેદાધ્યયન, યજ્ઞ, તપ, દાન કરવાથી પણ થતું નથી. ભગવાન કહે છે મારું રૂપ એવું છે. અને હવે હું તને શાંત મનથી તારા ગમતા સ્વરૂપ, એટલે કે ચતુર્ભુજ સ્વરૂપનું અને પછી દ્વિભુજ સ્વરૂપનું દર્શન કરાવું છું. અને ભગવાને અર્જુનને પહેલા ચતુર્ભુજ, પહેલા વિશ્વરૂપ બતાવ્યું હતું, પછી ચતુર્ભુજ રૂપ, 4 ભુજાવાળું સ્વરૂપ બતાવ્યું, અને છેલ્લે પોતાનું દ્વિભુજ શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ બતાવ્યું. એકચ્યુઅલી પ્રભુપાદ લખે છે, પ્રભુપાદની ભગવદ્ ગીતા વાંચવાના બહુ ફાયદા છે. પ્રભુપાદ લખે છે જે ખરેખર ભગવાનના સાચા ભક્ત બનવાનો પ્રયત્ન કરે છે, ભગવાનને દ્વિભુજ સ્વરૂપે પૂજે છે. દ્વિભુજ એટલે 2 હાથવાળા, શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ. ધેટ ઇઝ ધ બેસ્ટ વે ટુ વર્શિપ કૃષ્ણ. અને બીજા જે છે કે જે શરૂઆત હોય એ લોકોને બહુ મોટું બિગર ધ બેટર, એ લોકો વિશ્વરૂપના દર્શન કરવા ગમે એમ. પણ સ્લોલી વી રિયલાઇઝ કે ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ કયું છે? યમ શ્યામ સુંદરમ. જે ભગવાનનું શ્યામ સુંદર સ્વરૂપ છે એ જ શ્રેષ્ઠ સ્વરૂપ છે. અર્જુન કેવી રીતે જોઈ શક્યો આ સ્વરૂપને? ભક્ત્યાત્વ અનન્યા શક્ય અહમેવં વિદો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, બીજા કોઈ રીતે નહીં. ના જ્ઞાન દ્વારા, ના દાન દ્વારા, ના તપ દ્વારા, ના કર્મયોગથી, ના અષ્ટાંગ યોગથી, ના ધ્યાન યોગથી, ના, માત્ર ભક્ત્યાત્વ અનન્યા શક્ય, અનન્ય ભક્તિ દ્વારા જ ભગવાન કહે છે અહમ એવમ વિદો અર્જુન, મને જાણવો શક્ય છે.
અને એનાથી મારા રહસ્યોનું તું પાર પામી શકીશ. મત્કર્મ કૃન્મત પરમો મદભક્ત સંગવર્જિત નિર્વૈરઃ સર્વભૂતેષુ યહ સમામેતિ પાંડવ. હે અર્જુન, સકામ કર્મ અને માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મદ ભક્ત એટલે શું, મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે કર્મ કરે છે, મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. એટલે બધું છોડી નથી દેવાનું. જે કંઈ પણ કર્મ કરીએ એના સેન્ટરમાં ભગવાન રાખવાના છે, રાઈટ. દાખલા તરીકે હું એમ સમજુ કે મારું ઘરે મારી પ્રોપર્ટી છે, તો એ આપણને બાંધે છે. હા, દેટ મીન્સ કે કોઈ વ્યક્તિને જયારે બહુ જ આસક્તિ હોય પોતાની પ્રોપર્ટી પ્રત્યે, તો પ્રભુપાદ કહે છે કે હી હેઝ ટુ કમ બેક. એને એ જ જગ્યાએ ફરીથી પાછા આવવું પડે છે, મે બી ગરોળી બનીને, કોકરોચ બનીને, રાઈટ. સો ઇટ હેપન્સ, રાઈટ. પણ જ્યારે વ્યક્તિ જે છે એ ભગવાનની વસ્તુ છે એવું સમજીને જ્યારે કાર્ય કરે છે અથવા એની સાથે આસક્તિ રાખતો નથી, ત્યારે એનાથી છૂટી જાય છે. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને ભગવાનને પામી શકે છે. જો અહીંયા ફોટો છે, આપણે જોયો હતો, કયા અધ્યાયમાં જોયો હતો અને કોનો ફોટો છે આ રહ્યો? 1 2 3 4. કોણ છે? પ્લેન લેવા આવે છે, અજામિલ છે. યસ, અજામિલ. હા, નારાયણ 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 કરતા કરતા એને પછી પેલા વિષ્ણુદૂત આવે છે લેવા, યાદ નથી? પછી હરિદ્વાર જઈને ભગવાનની ભક્તિ કરે છે, રાઈટ. સો અજામિલ છે. તો એ નક્કી ભગવાનને પામે છે. અહીંયા આગળ કે છે આ રીતે વી કમ્પ્લીટ ચેપ્ટર નંબર 11. there is a wonderful take away. અને it is 9:06 અને 12 ચેપ્ટરનું પદાર્પણ કરી લેવું, શરૂઆત કરી લેવી એ જરૂરી છે. we can see at least one slide of chapter number 12 so that we have started અને we can cover it tomorrow. Okay, so we will take something of chapter number 12. Okay, fine. अर्जुन उवाच एवं सततयुक्ताये भक्तास्त्वां पर्युपासते ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमः. हरि बोल. वेरी नाइस माताजी. सो बहुत सरस अध्यायની શરૂઆત છે. જેઓ આપની સતત સેવામાં લાગેલા રહે છે, જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બે માંથી વધારે પૂર્ણ કોને માનવા? એ વખતે પણ જયારે ભગવાન આવ્યા ને ત્યારે એવા લોકો હતા કે જે લોકો એવું માનતા હતા કે બ્રહ્મની ઉપાસના અથવા પ્રકાશની ઉપાસના અથવા ધ્યાન જે છે આંખો બંધ કરીને કે ભગવાનને નિર્ગુણ નિરાકાર રૂપે સમજવા, એ રીતે આધ્યાત્મિક રીતે વિકાસ કરવાની ઈચ્છા રાખવા વાળા એ વખતે પણ હતા, જયારે ભગવાન સાક્ષાત હાજર હતા ત્યારે પણ. એટલે અર્જુન ખાસ કરીને એ વખતના લોકો માટે પણ પૂછી લે છે. અને ભવિષ્યમાં હવે તો અત્યારે શું છે, હવે લોકો જે છે શ્રદ્ધાથી પાંગળા છે. એમની આત્મશ્રદ્ધા બિલકુલ, આત્મશ્રદ્ધા અને ભગવાનની શ્રદ્ધા બંને જે છે બિલકુલ ઓછી હોય છે. એટલે એને ખબર હતી કે ભવિષ્યમાં આવા લોકો વધશે, એટલે એમના માટે પણ પૂછી લે છે કે બે પ્રકારના લોકો છે જે તમને સરસ મજાના, એક તો દ્વિભૂત સ્વરૂપ કે ભગવાનનું સ્વરૂપ છે એના સ્વરૂપે ભજે છે, અને બીજા લોકો કેવા છે, ભગવાનને કોઈ સ્વરૂપ જ નથી, નિર્ગુણ છે, નિરાકાર છે. આધ્યાત્મિક અથવા ધાર્મિક હોવાનો દાવો કરતા લોકોમાંથી પણ ઘણા બધા લોકો તમને એવા મળે કે જે આવું વિચારતા હોય કે ભગવાન તો જે છે પ્રકાશમાંથી ભગવાન આવે ને પાછા પ્રકાશમાં વિલય થઈ જાય, રાઈટ. તો અર્જુન બહુ સરસ પૂછી લે છે કે આ બેમાંથી વધારે પૂર્ણ સિદ્ધ કોણ છે? દાખલા તરીકે અહીંયા એક ફોટો છે, બ્રહ્મ સ્વરૂપે ભગવાનની ઉપાસના કરવા વાળા, અને તુરંત તમે જુઓ કે ભગવાન સ્વરૂપે ઉપાસના કરવા વાળા, બેમાંથી કોણ વધારે શ્રેષ્ઠ છે? અર્જુન આ પ્રશ્ન પૂછી લે છે. અર્જુન કેમ પૂછે છે? તો 11મા અધ્યાયનો આ 54મો શ્લોક છે કે માત્ર અનન્ય ભક્તિ દ્વારા મને જાણી શકાય. એટલે અર્જુન પૂછી લે છે, કેટલાય લોકો તો અનન્ય ભક્તિ કરવાનો પ્રયત્ન નથી કરતા, તો એમને ને મારામાં શું ડિફરન્સ છે? ત્યારે એટલે કે હું કરું છું એ બરાબર કરું છું કે નહીં? ઇવન 55મા શ્લોકમાં પણ સેમ થિંગ કૃષ્ણ કહે છે. એટલા માટે અર્જુન પૂછી લે છે. આપણે બીજા અધ્યાયમાં જોયું હતું ભગવાનને સાક્ષાત્કારના 3 પગથિયા છે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. એટલા માટે પૂછે છે. આ બહુ સરસ ઘટના છે. આપણે મે બી લેટ્સ સી ઇફ વી કેન કવર ઇટ. યસ, વી કેન કવર ઇટ.
બે બાળકો છે, ટ્વિન્સ છે, હા, માના પેટમાં છે, હજી એમનો જન્મ નથી થયો. એ બે વચ્ચેની વાતચીત છે. એને તમારે આ એનાલોજી જે છે, એનાલોજી એટલે કે આ જે ઉદાહરણ છે, આ ઉદાહરણને તમારે એની સાથે કલ્પવાનું છે કે બે એવી વ્યક્તિ, એક વ્યક્તિ એવું માને છે કે ભગવાનને કોઈ સ્વરૂપ હોઈ શકે નહીં, બરાબર? તો એ વ્યક્તિ જે છે એવું માનવા તૈયાર નથી કે ભગવાન જેવું કાંઈ છે, કશું જ નથી ભગવાન જેવું, આપણે જ છીએ. બીજી વ્યક્તિ જે છે એવું માને છે કે ના, ભગવાન છે અને આપણે ભગવાનની શ્રદ્ધા રાખીને ભગવાનની આરાધના કરવી જોઈએ. તો એવી રીતે આ બે બાળકો છે. એક બાળક જે છે બીજા બાળકને કહે છે, હું જન્મવાની રાહ જોઈ શકતો નથી, મારે આપણી માતાને મળવું છે. બંને જણા માના પેટમાં છે, ટ્વિન્સ. તો કે મારે જન્મવું છે જલ્દી જલ્દી, મારી માને મળવું છે. તો બીજું બાળક કહે છે, અરે તમે તો અંધશ્રદ્ધાળુ છો, કોઈ જન્મ નથી, આપણે અંધારી દુનિયામાં રહીએ છીએ ને પછી આપણે મરી જઈએ છીએ. અરે અહીંયા જ બધું માણો ને, ઓલ ઇઝ વેલ, બધા કે ને કે એન્જોય ધ લાઈફ. એવી રીતે આ બાળક શું કે છે કે આ અંધારી દુનિયા છે એ જ છે બધું, જન્મવા બનવાનું કશું હોતું નથી. એટલે દાખલા તરીકે એક વ્યક્તિ એવું કે છે ભગવાનને મળવું છે, બીજી વ્યક્તિ કહે છે ના ભાઈ, ભગવાન જેવું કાંઈ નથી. એક વ્યક્તિ કહે છે ના ભાઈ, આપણી માતા આપણને પ્રેમ કરે છે, હા, આપણા પ્રેમનો કોઈ અંત ના હોઈ શકે. હા, તો બીજું બાળક કે છે, કોણ માં? શું તમે આ માતા જોઈ છે? કોઈએ એને જોઈ છે? મારી કોઈ માતા નથી અને તારી પણ કોઈ માતા નથી, અને હોય તો મને કે ક્યાં છે? હા, જેવી રીતે અહીંયા આગળ બે જણા વાત કરતા હોય ને, એક વ્યક્તિ કે ભાઈ ભગવાન આપણને ખૂબ પ્રેમ કરે છે, હા, આપણે એમને આરાધના કરવી જોઈએ. બીજી વ્યક્તિ કે ના ભાઈ ના, ક્યાં છે ભગવાન? ત્યાં દેખાતા હોય તો બતાવો અહીંયા આગળ. ભાઈ મારા કોઈ ભગવાન નથી, તમારા કોઈ ભગવાન નથી. એવી રીતે. હવે પેલું બાળક કહે છે, અરે ભાઈ શું વાત કરે છું, આપણે આ ભગવાનની અંદર રહીએ છીએ, તે આપણી આસપાસ છે. હા, તો બીજું બાળક કહે છે, મને તો કોઈ મારી માં દેખાતી નથી. હા, તમે મને લોજિકલી પ્રૂવ કરી આપો કે આપણી માતા છે. ત્યારે પેલું બાળક કહે છે, આપણે જીવી રહ્યા છીએ, કેવી રીતે જીવી રહ્યા છીએ? આપણી સંભાળ કોણ લે છે? આપણી જરૂરિયાતો કોણ પૂરી પાડે છે? બીજું બાળક કહે છે કે આ નાળ છે ને, એની કુદરતી પ્રક્રિયા દ્વારા આપણને આપણો ખોરાક પાણી મળે છે. હું મારી સંભાળ રાખું છું અને તારી આંખો ખોલ. હા, પેલું બાળક કહે છે આ જીવન પછી વધુ પ્રકાશ છે, આપણે પગથી ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ લઈશું, જાગૃત રહીશું, ઇન્દ્રિયો વિકસિત થશે. બીજું બાળક કહે છે ભાઈ આ બધું મૂર્ખાઈ ભરેલું છે, મોઢાથી જમવું છે, શ્વાસોશ્વાસ, આ બધું શું છે? નવું શોધી રહ્યો છે. પેલો કહે છે મને ખબર નથી, તારે શું કહેવું? બીજો કહે છે ના ના, તું સાંભળ. સો લાઈક ધેટ, આ રીતે બેનો સંવાદ ચાલે છે. વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ સિમિલરલી કે હાઉ જે લોકો ભગવાનમાં વિશ્વાસ ધરાવે છે અને ભગવાન વ્યક્તિગત છે એવું માને છે, એ લોકો શું કરે છે, ને બીજા લોકો જે છે જે માનવા તૈયાર નથી એ લોકો શું કરે છે. હવે ભગવાન કહેશે આગળ, બહુ સરસ કહેશે, આપણે કાલે જોશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ की जय, श्रीला प्रभुपाद की जय, भगवद गीता की जय, सदगुरुदेव की जय। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु। हरे कृष्ण कृष्ण प्रभु जी, हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण।